नमस्कार, बिजनेस प्लस साथे हूँ छु अनवी। बिजनेस बुलेटिन की बात करिए तो वीकली एक्सपायरी पहला भारतीय शेयर मार्केट कंसोलिडेशन में जोवा मळ्यु। उतार चढ़ाव अंते निफ्टी में फ्लेट एंडिंग रह्यु, ज्यारे के सेंसेक्स में सामान्य सुधारो रह्यो। जो कि सेंसेक्स इंट्राडे दरमियान 62,000 नुं लेवल क्रॉस करी गयो हतो। कारोबार दरमियान सुगर, रेलवे अने डिफेन्स कंपनीओना शेर्स में सारी तेजी जोवा मळी। आ उपरांत बैंकिंग, आईटी शेर्स में पण हळवी खरीदारी रही, ज्यारे के मेटल, रियल्टी कंपनीना शेर्स में वेचवाली फरी वळी। आ तरफ स्मोल केप और मिडकेप कंपनी शेर्स में दबाण रहू। बीएसई नो मिडकेप इंडेक्स 66% और स्मोल केप 34% गगड़ी बंद थे। कारोबार अंत सेंसेक्स में 17% और निफ्टी में 0.03% सामान्य सुधारो नोधायो। सेंसेक्स 107.73 पॉइंट घटी 61,980.72 पॉइंट पर बंद रहो। निफ्टी 6.30 पॉइंट घटी 18,409.70 पॉइंट पर बंद रही। आज हीरो शेर्स की बात करिए, जमा कोटक महिंद्रा में 53.50 रूपया वधारो थयो। आ शेर 1,965.90 रूपया पर बंद रहो। कोल इंडिया में 2.75 रूपया वधारो थयो। आ शेर 234.90 रूपया पर बंद रहो। डॉक्टर रेड्डीज लेब्स में 47.30 रूपया वधारो थयो। आ शेर 4,481 रूपया पर बंद रहो। एचडीएफसी बैंक में 13.90 रूपया वधारो थयो। आ शेर 1,632.90 रूपया पर बंद रहो। झीरो शेर की बात करिए, जमा अपोलो हॉस्पिटल में 132.70 रूपया घटाड़ो थयो। आ शेर 4,479.25 रूपया पर बंद रहो। अदाणी एंटरप्राइज में 101.20 रूपया घटाडो थयो, जे 3,956.60 रूपया पर बंद रहे। अदाणी पोर्ट्स में 19.55 रूपया घटाड़ा साथ 887.35 रूपया पर बंद रहे। हिंदालको में 9.50 रूपया घटाड़ो थयो। आ शेर 447.40 रूपया पर बंद रहे। तो मार्केट ना कारोबार अंगे चर्चा करवा आपने साथे जुड़ाया छे कुंवरजी स्टॉक्स ना इक्विटी रिसर्च हेड रविभाई दियोरा। रविभाई स्वागत छे आपनो। रविभाई, वीकली एक्सपायरी पहला भारतीय शेयर बजार कंसोलिडेशन मोड में रह्यु छे, जो के सेंसेक्स अने निफ्टी ग्रीन जोन में रह्या। शु कहेशो मार्केट ने मूवमेंट विशे? जरूर थी, मार्केट में तेजी जो मिली रही है। पर्टिक्युलर एचडीएफसी ट्विन्स नो मोटो हाथ है, एचडीएफसी बैंक और एचडीएफसी लिमिटेड मार्केट ने अत्यारे इंडेक्स वाइज संभाली रहा है। साथ आज मार्केट ऑल टाइम हाई की सपाटी सेंसेक्स और निफ्टी बंद थे। हालांकि ऑल टाइम हाई जो जूनो तो मीन्स के हज वटा बाकी है, पण क्लोजिंग बेसिस पर आज नो जे क्लोज छे ते अत्यार सुधीनो इंडियन हिस्ट्री नो सेंसेक्स एंड निफ्टी नो हाईएस्ट लेवल छे। 61,980 आसपास निफ्टी सेंसेक्स एंड निफ्टी 18,400 पर क्लोज थई छे। तो मारा मत मुजब एक पॉजिटिव बाबत छे, आटली बधी इकोनॉमिक हेडविंड्स एंड वोलेटिलिटी छतां मार्केट थोड़ू हायर लेवल बंद थयुं। हालांकि आ जे रेली छे ए थोड़े स्टॉक स्पेसिफिक छे अने एचडीएफसी ट्विन्स नो हाईएस्ट वेटेज छे इंडेक्स में होवाथी त्यां तमने एक मार्केट में सारा लेवल देखाय रह्या छे। अदरवाइज स्टॉक स्पेसिफिक जोईए तो ब्रॉडर मार्केट हजी पण वीक छे। जे मिडकेप इंडेक्स छे एनी हाईनी सपाटीथी हजी दूर छे। जे स्मोल केप इंडेक्स छे एमां तो हाईनी सपाटीथी अत्यारे जे करेक्शन छे ऑलमोस्ट 15% थी वधारे करेक्शन आवी चुक्यु छे। तो मारा मत मुजब आ रेलीने आपणे थोड़ी इंडेक्स स्पेसिफिक रेली गणवी जोईए। हजी ब्रॉडर मार्केट छे त्यां तेजी नो मूव आवानो बाकी छे। प्रथम कॉलर जोड़ाया छे, મહેન્દ્રભાઈ જોડાયા છે। મહેન્દ્રભાઈ આપનો પ્રશ્ન। હા રવિભાઈ સાહેબ નમસ્કાર, મારા બે પ્રશ્ન છે। એક તો એચબીએલ પાવર અને સુંદરમ ફાસ્ટનર્સ લાંબા ગાળા માટે રોકાણ કરવું છે, તમારી શું સલાહ છે? એચબીએલ પાવર અને સુંદરમ ફાસ્ટનર્સ। एचबीएल पावर सीस्टम फंडामेंटली सारी कंपनी है अने जो तो नीचेना लेवल थी घणो सारो उछाड़ो पण आवी गयो छे। अप्रोक्सिमेटली 90 आसपास ना लेवले हतो अने हवे 105 ना लेवल छे। दरेक घटाड़े खरीदी नो अप्रोच राखवो जोईए। 102 आसपास थोड़ू 30% क्वॉंटिटी लो अने दरेक 6-7 पॉइंट ना घटाड़े तमे एमां धीमे धीमे क्वॉंटिटी एड करता रहो। મારા મત મુજબ 142 સુધીના ટાર્ગેટ ત્યાં તમને એકાદ વર્ષમાં જોવા મળી શકે। આ ફંડામેન્ટલ સાઉન્ડ છે અને રિકવરી પણ ઘણી સ્ટ્રોંગ જોવા મળશે। સુંદરમ ફાસ્ટનર પણ વાત કરે તો ત્યાં પણ એક સારી રિકવરી બાદ થોડું કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે। 1000 ની ઉપર થોડી સસ્ટેનેબિલિટી નથી, પણ ઘટાડે જો તમને 850 આસપાસના લેવલ મળે તો ત્યાં પણ એક ખરીદી કરવા લાયક છે। આઈ થિંક કે ઉપરની બાજુ 1120 નો ટાર્ગેટ ત્યાં પણ જોવા મળી શકે। હાલાકી રિસ્ક રિવોર્ડ વાઇઝ અને ફંડામેન્ટલ વાઇઝ
અત્યારે મને સાપેક્ષમાં એચબીએલ પાવર ઉપર વધારે કન્વિક્શન આવી રહ્યું છે, ત્યાં અત્યારે ખરીદી ચાલુ કરી દો અને સુંદરમ ફાસ્ટનરમાં થોડું ઘટે અહીંથી સારા લેવલ તો ત્યાં તમે એક્યુમ્યુલેશન અપ્રોચ થી ખરીદી કરો. ફંડામેન્ટલ વાઇઝ લોંગ ટર્મમાં બંને શેર સારા છે, પરંતુ 60-40 નો રેશિયો રાખવો જોઈએ. 60% જે તમારો ફંડ છે એચબીએલ પાવર અને 40% સુંદરમ ફાસ્ટનર, એ રીતે ખરીદી કરવી જોઈએ. જી નેક્સ્ટ કોલર છે હર્ષદભાઈ જોડાયા છે. હર્ષદભાઈ પ્રશ્ન કયો છે આપનો? નમસ્કાર રવિભાઈ, મારા બે પ્રશ્નો છે. એક એમઆરપીએલ છે, એ ઉપરથી નીચે આવી પછી એમાં કોઈ મુવમેન્ટ જ નથી આવતી, અને બીજું નાવા ઇન્ડસ્ટ્રી એના માટે અને ડીવીટલે વિશે જરા આપનો અભિપ્રાય આપો. એમઆરપીએલ ની વાત કરીએ તો એમાં જે મુવમેન્ટ ના આવવાનું રીઝન છે એ વિન્ડફોલ ટેક્સ છે. સતત આ સેક્ટરમાં વિન્ડફોલ ટેક્સ જે ગવર્મેન્ટ દ્વારા નાખવામાં આવે એનાથી થોડી માર્કેટ પરેશાન છે. સાથમાં આ વિન્ડફોલ ટેક્સ ના પાર્ટ રૂપે ડીઝલ, પેટ્રોલ, ઘણા ટાઈપની ડ્યુટીઝ છે જે એક્સપોર્ટ પર પણ ડ્યુટી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી, તો આ સેક્ટર છે એને થોડું હેડવિન્ડ છે અને સતત આ શેર એક રેન્જમાં ફસાયો છે. ડાઉન સાઇડ 48 ઉપરની બાજુ 58, આ 10 રૂપિયાની રેન્જમાં ફસાયેલો છે. તો મારા મત મુજબ આ જ રેન્જ રહેશે, પણ અત્યાર લાંબા સમયનું ઇન્વેસ્ટ કરીને કંઈક ખાસ આટલું મોટું રિટર્ન મળે એવી શક્યતા મને થોડી ઓછી દેખાઈ રહી છે. તો શું કરો તમે એમઆરપીએલમાં જો તમને 58 સુધીના લેવલ મળે છે તો એકવાર એને એક્ઝિટ કરી લો. 1-2 ટ્રેડિંગ સેશનમાં શાયદ જે નવા વિન્ડફોલ લેવલ્સનો અનાઉન્સમેન્ટ થશે તો આઈ થિંક કે જો આ અનાઉન્સમેન્ટ થાય અને કોઈ ઉછાળો મળે છે તો ત્યાં એકવાર એક્ઝિટની ઓપોર્ચ્યુનિટી તરીકે જોવું જોઈએ. નેક્સ્ટ કોલર છે નરેન્દ્રભાઈ જોડાયા છે. જી આપનો પ્રશ્ન. મારા પ્રશ્ન છે, મેં નવીન ફ્લોરિન 4500 માં લીધા છે અને બાયર કોર્પ 6300 માં લીધા છે, શું કરવું? નવીન ફ્લોરિન અને બાયર કોર્પ બંનેમાં જોઈએ તો થોડું એક કન્સોલિડેશન અને કરેક્શન ચાલી રહ્યું છે. નવીન ફ્લોરિનમાં તમારા લેવલથી થોડું કરેક્શન આવી ગયું હતું, પરંતુ ધીમે ધીમે પાછી રિકવરી આવી રહી છે. મારા મત મુજબ નવીન ફ્લોરિનમાં તમે ઉપર 4800 થી 5000 ની સપ્લાય ઝોન છે એ આસપાસ આવે તો ત્યાં વધારે એકવાર એક્ઝિટનો ઓપોર્ચ્યુનિટી તરીકે જો. આઈ થિંક આટલી મોટી સાઇઝ છે, ત્યાં વોલ્યુમ્સ ઘણા ઓછા થઈ રહ્યા છે, આઈ થિંક કે ત્યાં થોડું ઇન્ટરેસ્ટ ટ્રેડર તરફથી, પાર્ટિસિપેશન ટ્રેડર તરફથી ઓછું છે. તો એક પોઝિટિવ વસ્તુ એ છે કે આવું જ્યારે હોય ત્યારે સેલિંગ સાઇડ જ્યારે કે ખરાબ ન્યૂઝમાં ઓછું પ્રેશર મળતું હોય છે, પરંતુ વોલ્યુમ ઓછું હોય તો મારા હિસાબે આગળ જતા જો કંઈ નેગેટિવ ન્યૂઝ આવે તો એક તમને પ્રોટેક્શનનો સૌથી મોટો પ્રોબ્લેમ રહે. તો ઉપર જો તમને 4800 થી 5000 વચ્ચેના લેવલ મળે, મીન્સ કે અહીંયાથી 7-8% રેલી, તો ત્યાં એક્સિટ કરી લેવું જોઈએ. બારી ક્રોપ તમારા લેવલ થી ઘણો નીચે છે, પરંતુ ત્યાં મને વધારે કનેક્શન નથી લાગી રહ્યું. આઈ થિંક ત્યાં ઉછાળે કોઈ પણ અહીંથી 10-1% ઉછાળે એક્ઝિટ કરી લેવું જોઈએ, ભાવની રાહ ના જોવી જોઈએ. કારણ કે આમાં શું થશે, ભાવની રાહ જોશો તો તમારે એક ઓપોર્ચ્યુનિટી લોસ છે એ સારા સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું બાકી રહેશે. આમાં ફંડામેન્ટલ થોડા ટેપિડ છે, રિઝલ્ટ પણ છેલ્લા 3-4 ક્વાર્ટર થી ટેપિડ આવી રહ્યા છે. તો મારા મત મુજબ જેટલું બને એટલું જલ્દી આમાંથી એક્ઝિટ કરી સારી કંપનીઓમાં પોર્ટફોલિયો શિફ્ટ કરી દેવું જોઈએ. નેક્સ્ટ કોલર છે યોગેન્દ્રભાઈ જોડાયા છે. જે આપનો પ્રશ્ન. હા રવિભાઈ, મારે 4-5 વર્ષ માટે 1 લાખ રૂપિયાનું રોકાણ કરવું છે, 4-5 કંપનીના નામ આપો. 4-5 વર્ષ માટે પહેલું રિલાયન્સ રહેશે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. ત્યાં થોડું આ જે વિન્ડફોલ ના હેડવિન્ડ્સ થી ભાવ છે 2-3 વર્ષથી જો તો આમ પણ પ્રાઇસ છે એમાં એક સ્ટેબિલિટી છે, કોઈ મોટું રિટર્ન નથી. નિફ્ટી 12,000 થી લઈ 18,000 આવે, પરંતુ રિલાયન્સમાં આટલું ખાસ રિટર્ન નથી. તો એક અંડર વેલ્યુ નેચર પણ છે, તો ત્યાં તમને એક સારી ઓપોર્ચ્યુનિટી છે. જ્યારે ત્યારે જીઓ ફાઇનાન્સ અને જીઓ રિલાયન્સ જીઓ લિસ્ટ થશે, જીઓ માર્ટ લિસ્ટ થશે, ત્યારબાદ ધીમે ધીમે એની વેલ્યુ અનલોકિંગ ની પ્રક્રિયા ચાલુ થશે. તો મારા મત મુજબ ત્યાં ખરીદી કરવી જોઈએ. સેકન્ડ ટાટા પાવર રહેશે. ટાટા પાવરમાં પણ આ લેવલ વેલ્યુ એટ્રેક્ટિવ લેવલ છે અને જે કેપેક્સ કરી રહ્યો છે કદાચ 1-2 વર્ષ તમને કંઈક ખાસ રિટર્ન ના મળે, પણ આઈ થિંક લોંગ ટર્મમાં ઘણો સારો શેર છે, ખરીદી કરવી જોઈએ. અને જે રિન્યુએબલ એનર્જી ઉપર આખું વર્લ્ડ જો તમે G20માં પણ જો તો ઇન્ડિયાની સ્પીચમાં ઘણી વાર જે ક્લીન વર્લ્ડ સાથે રિન્યુએબલ પર ફોકસ આવું દરેક લીડર્સના મુખેથી આપણે સાંભળ્યું છે, તો આઈ થિંક કે ત્યાં એક મને વધારે કન્વિક્શન બેસી રહ્યું છે. ગ્રીવ્સ કોટન જે ઈવી ની સ્ટોરીમાં આઈ થિંક આ કંપની પણ એક ઘણી સ્ટ્રોંગ કંપની છે. ત્યાં તમે 3-4 વર્ષનું જ આઉટલુક હોય તો ત્યાં ફોકસ કરો. અને ચોથું એચડીએફસી બેંક છે, એ થોડું અહીંથી ચાલી ગઈ છે, પરંતુ ઘટાડે ખરીદીનો અપ્રોચ રાખો. મેં આગળ પણ કર્યું હતું કે જયારે મર્જર થઈ જશે ત્યારબાદ એક વેલ્યુ એટ્રેક્ટિવ બેંક તમને સાબિત થશે. તો 4 કંપની છે, ઇક્વલ ડિસ્ટ્રીબ્યુટ કરી 4 કંપની એચડીએફસી બેંક, રિલાયન્સ, ગ્રીવ્સ કોટન અને ટાટા પાવરમાં 25-25% ઇન્વેસ્ટમેન્ટ કરી લેવું છે. જી નેક્સ્ટ કોલર છે ઘનશ્યામ બી જોડાયા છે. જી આપનો પ્રશ્ન.
મારે આ ભાવથી આયુએલ કેમિકલ એન્ડ ફાર્મા લેવા છે અને બેંક ઓફ બરોડા લેવી છે, એકાદ વર્ષ રાખવા છે તો બંને આ ભાવથી લઈ શકાય? આયુએલ કેમિકલ થોડી વોલટાઇલ કંપની છે અને ત્યાં ફંડામેન્ટલ જોઈએ તો મીન્સ આ લેવલે આ રિઝલ્ટ અને ફંડામેન્ટલ આટલા કન્વિક્શન વાળા નથી, તો થોડી ક્વોન્ટિટી ઓછી રાખજો. ખરીદી હાયર લેવલ થી અડધો, આઈ થિંક કદાચ તમને ત્યાં ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી મળી શકે. ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટીના પાર્ટ રૂપે તમે 336 અત્યારે ચાલી રહ્યો છે, આજનો ક્લોઝ છે. આઈ થિંક તમે નીચે 300 સુધીના લેવલ મળે તો ત્યાં એકવાર ખરીદી કરીને શોર્ટ ટર્મ માટે હોલ્ડ કરી લો. એકવાર મને એવું લાગી રહ્યું છે કે 420 સુધીના લેવલ જોવા મળી શકે, હાલાકી આનાથી બિયોન્ડ વેઇટ ના કરવું જોઈએ, ત્યાં નફા રૂપે વેચવાલી કરી દેવી જોઈએ. બેંક ઓફ બરોડાની વાત કરીએ તો બેંક બરોડામાં સતત મીન 80 રૂપિયા થી 70 રૂપિયા આસપાસ ત્યાં શેર છે, એ ઇન્વેસ્ટરોને અને સાથે આ શોમાં કેટલી વાર રિકમેન્ડ કરું છે. આઈ થિંક આ બહુ સારી બેંક છે અને જે આ ક્વાર્ટરમાં પીએસયુ બેંકોના પરિણામો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી પરિણામો છે, તો આઈ થિંક આ મોમેન્ટમ જારી રહેશે. ઘટાડે ખરીદીનો અપ્રોચ રાખવો જોઈએ. 140 થી 148 આવો એક બેંક રેન્જ રહેશે. મારા મત મુજબ 200 સુધીનો ટાર્ગેટ આ વર્ષમાં બેંક બરોડા પણ આપી શકે છે, તો બેંક બરોડામાં કન્વિક્શન વધારે બેસી રહ્યું છે, ત્યાં ખરીદારી કરવી જોઈએ. રવિભાઈ આગળ પણ જોડાયેલા રહેજો, આગળ પણ આપનું માર્ગદર્શન મેળવીશું. તો આ સાથે જ બિઝનેસ પ્રશ્નમાં આગળ વધીએ. બ્રેક બાદ સ્વાગત. આપણી સાથે માર્કેટના એક્સપર્ટ રવિભાઈ જોડાયેલા છે, કોલર જોડાયા છે કલ્પનાબેન. કલ્પનાબેન, આપનો પ્રશ્ન કયો છે? પાસે ડીસીબી બેંક, કર્ણાટક બેંક અને સાઉથ ઇન્ડિયન બેંક છે, તો એમાં શું કરવું જોઈએ? હવે ડીસીબી બેંક અને કર્ણાટકા બેંક છે એ નીચેના લેવલથી ઘણી સારી રિકવરી આપી દીધી છે અને ઘણા એટ્રેક્ટિવ લેવલ પર આવી ગયા છે. તો મારા મુજબ અમારી પાસે જો 100 શેર છે તો મિનિમમ અત્યારે 30-35% શેર, એટલે કે 30-35 શેરમાં નફો બાંધી લેવો જોઈએ. મારા મુજબ અટકતું શાર્પ કરેક્શન, આ શાર્પ રિકવરી આવી છે તો કદાચ તમને શોર્ટ ટર્મમાં આટલી મોટી ઓપોર્ચ્યુનિટી આ લેવલથી હોલ્ડ કરીને નહીં મળે, તો આઈ થિંક થોડું 30-35% તમે એક્ઝિટ કરશો અને ફરીથી જો થોડું સ્ટોક કરેક્ટ થશે તો તમારી પાસે બાઇંગની ઓપોર્ચ્યુનિટી રહેશે. તો ત્રણેય બેંકમાં મારા મત મુજબ મિનિમમ 35% જેવું હોલ્ડિંગ છે ત્યાં નફો બાંધી લેવો જોઈએ. નેક્સ્ટ કોલર છે અબ્બાસભાઈ જોડાયા છે, જે આપનો પ્રશ્ન. રવિભાઈ, ચેન્નઈ પેટ્રો અને ઇન્ડિયન ઓઇલ લેવા છે તો આ ભાવે લેવા ખરા? થોડું રિસ્ક છે કે ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં જ્યારથી વિન્ડફોલ નું ગ્રહણ છે ત્યારથી મારા મત મુજબ આ સેક્ટરમાં નવા ઇન્વેસ્ટમેન્ટ માટે ઘણા ઇફેન બર્સ છે. જ્યાં સુધી વિન્ડફોલ નહીં જાય ત્યાં સુધી કંપનીઓની પ્રોફિટેબિલિટી છે ત્યાં ખાસી અસર પડશે. જ્યારે ત્યારે ક્રૂડના ભાવ વધશે ત્યારે આ કંપનીઓને વિન્ડફોલ હાયર દેવો પડશે અને એના હિસાબે આ કંપનીઓની માર્જિન્સ અને પ્રોફિટેબિલિટી બંને અસર થશે. પ્રાઇવેટ કંપનીઓ તો મેનેજ કરી લે, આ બંને ગવર્મેન્ટ પીએસયુ છે તો ત્યાં આનું મેનેજ કરવું થોડું ડિફિકલ્ટ ટાસ્ક થઈ શકે. તો મારા મત મુજબ તમને લેવલ સ્પેસિફિક જો ટ્રેડિંગ માટે જો ઓપોર્ચ્યુનિટી જોઈતી હોય તો ઠીક છે, નીચે 190 આસપાસ ચેન્નઈ પેટ્રોમાં ખરીદી થઈ શકે. અને ડિવિડન્ડ માટે જોઈએ તો મારા મત મુજબ આયોસીમાં લાંબા સમય માટે ખરીદી કરવી જોઈએ. ત્યાં અત્યારના લેવલે જો તમે ડિવિડન્ડ યીલ્ડ જોશો તો 8-9% તો ડિવિડન્ડ યીલ્ડ છે આયોસીમાં, તો થોડું 9% રિટર્ન એ સારું જ ગણાય. પેસિવ સ્ટોકમાં 69 રૂપીઝે જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને દર વર્ષે જે એમનો કદાચ આ વર્ષે તમને એટલું ડિવિડન્ડ ના આવે પણ જેવું તમને ક્રૂડના ભાવ કરતા દેખાય કે આ વિન્ડફોલનું જ્યારે ત્યારે હશે અને જીઆરએમમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે તમને સારું એવું એક રિકવરી જોવા મળશે. કારણ કે દર વર્ષે આ કંપનીનું જે ડિવિડન્ડ છે એ 7 રૂપિયાનું હોય છે, એટલે 10% ડિવિડન્ડ યીલ્ડ આ લેવલે છે, તો મારા મત મુજબ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. 60 રૂપિયા સુધી ઇન્વેસ્ટમેન્ટ કરો અને સ્ટોકને હોલ્ડ કરી લો. આઈ થિંક 3-4 વર્ષમાં સારું રિવોર્ડ આયુસી આપી શકે. નેક્સ્ટ કોલર છે સુરેશભાઈ જોડાયા છે, જે આપનો પ્રશ્ન જણાવશો. હા રવિભાઈ સાહેબ, મારી પાસે જોન્સન કંટ્રોલ છે ને, મેં 1500 થી એસઆઈપી ચાલુ કરી દીધી, એટલે 1500 અને 1400 છેલ્લે 1350 50-55 શેર લીધેલા છે. પછી બહુ ઘટતો ગયો ત્યારે તમે સવાલ પૂછ્યો હતો, તમે 1122 નો સ્ટોપ લોસ કીધો હતો એટલે મેં બ્રેક રાખી હતી. હવે વધવામાં ચાલુ થયો છે તો હવે નવી ખરીદી કરીને એવરેજ કરવું કે હવે એમાં વધારો એમાં રોકાણ ન કરાય? બીજું સિલ્વર અને ગોલ્ડ મેં થોડું લીધેલું છે અગાઉ ઘટાડે, હજુ પણ લેવું છે તો લેવાય ખરા? સૌપ્રથમ જોન્સન કંટ્રોલ ની વાત કરીએ તો જોન્સન કંટ્રોલમાં આઈ થિંક કંપનીની ક્વોલિટીમાં કોઈ ફરક નથી. હિતાચી એર કન્ડિશનિંગ અને જે લાસ્ટ સેલ્સ હતું મીન્સ કે આ ફેબ્રુઆરી થી લઈને જૂન સુધીનું તમામ કંપનીઓએ રેકોર્ડ બ્રેક સેલ્સ કરાતા,
તો ત્યારે શેરના ભાવ ઉપર હતા અને જેવું સિઝનાલિટી ઓફ થઈ તમને ત્યાં ડેપ્રિશિએશન જોવા મળ્યું. આઈ થિંક કે જો તમને ફરીથી 1100 આસપાસના લેવલ કે એવું કંઈ જોવા મળે તો ત્યાં તમે એક્યુમ્યુલેશન માટે ખરીદી કરો. હાલનું લેવલ યોગ્ય નથી, થોડા ઘટાડાની રાહ જુઓ નવી ખરીદી માટે. આ ક્વાર્ટરના પરિણામો બાદ સતત ત્યાં પ્રેશર રહ્યું છે અને 1122 નું લેવલ ક્લોઝિંગ બેઝિસ પર હજી પણ ધ્યાન રાખો. ત્યાં સુધી આ બ્રેક ના થાય ત્યાં સુધી તારી પોઝિશન હોલ્ડ કરો, કારણ કે આ વર્ષે સ્ટેન્ડઅલોન એના રિઝલ્ટ છે એ ઘણા ખરાબ રહ્યા. 53 કરોડ નો લોસ આવ્યો, હાલાકી આ ક્વાર્ટર એવું લોસ નું નહોતું, પરંતુ છતાં આ કંપનીએ આટલો જે લોસ પોસ્ટ કર્યો છે અને રેવન્યુમાં પણ જોઈએ તો ત્યાં એની ઇમ્પેક્ટ દેખાય છે. તો કદાચ હજી એકાદ ક્વાર્ટર તમે રાહ જોઈ શકો અને ત્યારબાદ જ કોઈ નવી ખરીદી કરો અને ત્યાં તમે એક્યુમ્યુલેશન કરી શકો. ગોલ્ડ સિલ્વર ની વાત કરીએ તો આઈ થિંક કે તમે નીચેના લેવલે જે ખરીદી કરી છે એને હોલ્ડ કરો. આઈ થિંક કે 50 નીચેના લેવલ થી પણ હું ગોલ્ડ અને સિલ્વર પણ આપણે 60 નીચેના લેવલ થી સતત આને રેકમેન્ડ કરું છું, પરંતુ હવે 53,000 ના ભાવે સોનું અને 63,000 ના ભાવે ચાંદી એ એક રિસ્ક રિવોર્ડ ફેવરેબલ નથી. જો ઘટાડે 61,000 આસપાસ ચાંદી અને સોનું ફરીથી 51,500 સુધી મળે તો ત્યાં નવી ખરીદી માટે સારું લેવલ ગણી શકાય. નેક્સ્ટ કોલર છે, યમનભાઈ જોડાયા છે, જે આપનો પ્રશ્ન કરે છે. હેલો, આપનો પ્રશ્ન જણાવશો. એવન્યુ સુપરમાર્ટ આ ભાવે લઈ શકાય? જરૂરથી એસઆઈપી ના 5 રૂપે અને ઘટાડે ખરીદીના અપ્રોચ ના હિસાબે ત્યાં તમે ખરીદી કરી શકો. આ કંપની હંમેશા જેટલા ક્વાર્ટર સામે શોર્ટ ટર્મ માં એને રિઝલ્ટ આપે છે, થોડી માર્કેટની એસ્ટિમેટ લોઅર રિઝલ્ટની હોય છે, તો એના હિસાબે એવન્યુ સુપરમાર્ટ સતત માર્કેટની એસ્ટિમેટને સારા રિઝલ્ટ આપી રહ્યો છે. બિઝનેસ મોડલ એટ્રેક્ટિવ છે અને જો તમારે એનું બિઝનેસ જોવો તો ક્યારે પણ આ ડીમાર્ટના કોઈ પણ સ્ટોર હોય ત્યાં જઈને જો તમને વીકેન્ડ છે કે ચાલુ દિવસે પણ વીકડેઝમાં પણ જે ટ્રાફિક હોય છે આઈ થિંક કે ત્યાં એક ઘણું મોટું એટ્રેક્ટિવ છે અને કંપની જે નવા પ્લેસીસ ફાઇન્ડ કરીને જે એની સ્ટ્રેટેજી છે એ મને વધારે ગમી રહી છે. મારો પોર્ટફોલિયો સ્ટોક પણ છે, મેં અરાઉન્ડ 1300 ના લેવલ થી મારા પોર્ટફોલિયોમાં લીધો હતો. આજે પણ મને એવું લાગી રહ્યું છે કે આ એક વેલ્યુ એટ્રેક્ટિવ ઇન્વેસ્ટમેન્ટ છે. ઘટાડે ખરીદી કરતા રહેવું જોઈએ, દર મહિને થોડા થોડા અમાઉન્ટ છે તે ઇન્વેસ્ટમેન્ટ કરતા રહો. આઈ થિંક ફરીથી 6,000 સુધીના ટાર્ગેટ મીડિયમ ટુ લોંગ ટર્મ માં હું એક્સપેક્ટ કરી રહ્યો છું. જી રવિભાઈ, આવતીકાલનું માર્કેટ કેવું રહેશે? સેન્સેક્સ નિફ્ટી ના લેવલ ક્યાં રહેશે? આવતીકાલે માર્કેટમાં વીકલી એક્સપાયરી છે તો ઉછાળે વેચવાલીની રણનીતિ એક બેટર રણનીતિ હોઈ શકે. હાલાકી બેંક નિફ્ટીમાં હજી પણ મોમેન્ટમ સ્ટ્રોંગ છે, ત્યાં હજી પણ મને કોઈ વીકનેસની સાઇન નથી દેખાઈ રહી. હાલાકી નિફ્ટીમાં થોડું આ લેવલે રિસ્ક રિવોર્ડ ફેવરેબલ ના હોવાથી જો તમને કાલે ઉછાળે 18,450 થી લઈ 18,470 આસપાસ નિફ્ટી મળે છે તો એકવાર 18,540 ના સ્ટોક લોસે વેચવાલી કરવી જોઈએ. ડાઉન સાઇડ એઝ અ પાર્ટ ઓફ પ્રોફિટ બુકિંગ, એક થી બે ટ્રેડિંગ સેશનમાં હું 18,320 સુધીના ટાર્ગેટ એક્સપેક્ટ કરી રહ્યો છું, તો કાલે ઉછાળે વેચવાલી કરવાનું રણનીતિ કારગર સાબિત થઈ શકે છે. જી આજે આપે જે સ્ટોક અંગે ચર્ચા કરી તેમાંથી કોઈ કંપનીમાં આપનું રોકાણ ખરું? જે સ્ટોક અને ઇન્ડેક્સ વિશે ચર્ચા થઈ છે તે મારું કોઈ પણ હોલ્ડિંગ નથી, પરંતુ કંપનીના ક્લાયન્ટ્સ અને કંપનીના ફંડમાં આ તમામ પોઝિશન હોઈ શકે છે. જી રવિભાઈ, આપ જોડાયા અને શેર માર્કેટ અંગે માહિતી આપી બદલ આપનો આભાર. તો હવે જાણીએ જ્યોતિષ ઇન્ડસ્ટ્રીએ કેવું રહેશે શેર માર્કેટ.